આજે હું આવી ગયો છું શ્રીનાથજી ફેશન માં। અહીંયા તમને લેડીઝ ને મળતી તમામ આઈટમો ખાલી માત્ર 100 રૂપિયાથી સ્ટાર્ટ થતી મળી જાય। તો ચાલો અંદર વાત કરીએ। તો આ ટી શર્ટ તમને માત્ર 99 રૂપિયામાં મળી જાય। અહીંયા તમને ટી શર્ટ, પેન્ટ, પ્લાઝા, જેગીસ, લેડીઝ જીન્સ, ફોર્મલ પેન્ટ, ક્રેક પેન્ટ, નાઇટ શૂટ તમામ ફેન્સી લેડીઝ આઈટમ મળી જાય છે। આ ટાઈપના પેન્ટ તમને મળી જશે માત્ર ને માત્ર 300 થી 800 સુધીના। આમની કિંમત તમને 1000 થી 1200 રૂપિયા। આ બધા ટી શર્ટ છે એમની કિંમત છે માત્ર 200 રૂપિયા અને 500 ના 3 મળી જશે। અને હા, બેગી જીન્સ, ફોર્મલ પીસ, કાર્ગો, નોન ફિટ બધા જ પેન્ટમાં તમને 28 થી 36 સુધીની સાઈઝ મળી જશે। અને હા, અહીંયા તમને મળી રહેશે ફેસ વ્હાઇટનિંગ ક્રીમ, ફેસ વોશ, જે બધું આયુર્વેદિક પ્રોડક્ટ છે। અને હા, એડ્રેસ ની વાત કરું ને, ભૂલાઈ ગયું કહી દે। શ્રીનાથજી ફેશન, ABC2 મોલ, G16 નંબરની શોપ, મોટા વરાછા। અને હા, આવવાનું ભૂલતા નહીં હો। હા, ફટાફટ વિઝિટ કરો શ્રીનાથજી ફેશન ની।